હરિપ્રસાદ સ્વામીજી આ વાત યુવકોને ખૂબ સમજાવતા. મેન ઇઝ ઇન્ફ્લુએન્સ્ડ બાય ધ કંપની હી કીપ્સ. એક વાર્તાથી આ વાત સમજીએ. જંગલમાં એક સિંહનું બચ્ચું સિંહથી છૂટું પડી બકરીઓના ટોળામાં જતું રહે છે. બકરીઓ સાથે રહીને જ તે મોટું થાય છે અને થોડા સમય પછી તેનું આખું રૂટીન બકરીઓ જેવું થઈ જાય છે. એક દિવસ સિંહ જંગલમાં શિકાર કરવા નીકળે છે. ત્યારે બકરીઓની સાથે સાથે એ સિંહનું બચ્ચું પણ ભાગે છે. આ જોઈને સિંહને નવાઈ લાગે છે. પછી સિંહ તેને તળાવના કિનારે લાવી પાણીમાં તેનું મોઢું બતાવી સમજાવે છે કે તું બકરી નહીં, સિંહનું બચ્ચું છે. મીન્સ આપણે જેવા લોકો સાથે રહીએ તેવી જ આદતો અને ગુણો આપણામાં આવે છે. આજે દરેક મા બાપને પોતાના બાળકની ચિંતા છે. દરેક મા બાપ ઈચ્છે છે કે મારો દીકરો સંસ્કારી બને, પવિત્ર જીવન જીવે અને સારો અભ્યાસ કરે. તેથી ગુરુ હરિપ્રસાદ સ્વામીજી કહેતા કે તેના માટે સારા મિત્રો જોઈએ. આપણે જીવનમાં સારા મિત્રો રાખવા. જેના મિત્રો સરસ તેનું જીવન સફળ. અને આજે ગુરુ હરિપ્રબોધ જીવન સ્વામીજી હજારો દીકરાઓના સાચા મિત્ર બન્યા છે. તેમના સુખ દુઃખમાં સાથે રહ્યા છે અને સમજાવ્યું છે કે તમે બકરી નહીં, સિંહ છો. આજે જ્યારે ગુરુ હરિપ્રબોધ જીવન સ્વામીજી આજની સભામાં પધાર્યા છે તો હવે આપણે સૌ તેમને આવકારતું એક ભક્તિ નૃત્ય નિહાળીએ. સ્વાગત શું કરીએ સ્વામી, અમે તો ભૂલ કા તારું તુજને અર્પી રહીએ બ્રહ્મ મસ્તી માન્યારા. ઓ બ્રહ્મ મસ્તી માન્યારા. જેના આગમનથી આત્મામાં જાગ્યો છે અનુરાગ. હો હો હો, જેના દર્શનિયા પામીને થયા ધન ગળી ધનભાગ. જેના ચિદાકાશી તેજથી હો હો હો, જેના ચિદાકાશી તેજથી હૈયામાં થયું પ્રભાત. મારા સ્વામી પધાર્યા, પ્રબુદ્ધ સ્વામી પધાર્યા. મારા સ્વામી પધાર્યા, પ્રબુદ્ધ સ્વામી. મારા સ્વામી પધાર્યા, પ્રબુદ્ધ સ્વામી પધાર્યા. મારા સ્વામી પધાર્યા, પ્રબુદ્ધ સ્વામી. સ્વાગતમ સ્વાગતમ સ્વાગતમ, શુભ સ્વાગતમ. સ્વાગતમ સ્વાગતમ સ્વાગતમ, શુભ સ્વાગતમ. એની સંગે સંબંધ મારો નિત નિત વધતો જાય. એની સંગે સંબંધ મારો નિત નિત વધતો જાય. એનો રાજીપો કમાવતો આ જીવતર સાર્થક થાય. શ્વાસે શ્વાસે રટના એ અહોનિશ થાય. બસ તું રાજી થા, બસ કે તું રાજી થા, બસ કે તું જ રાજી થા. મારા સ્વામી પધાર્યા, પ્રબુદ્ધ સ્વામી પધાર્યા. મારા સ્વામી પધાર્યા, પ્રબુદ્ધ સ્વામી. મારા સ્વામી પધાર્યા, પ્રબુદ્ધ સ્વામી પધાર્યા. મારા સ્વામી પધાર્યા.
તવે પ્રીતનું આ ઋણ તો શું ચૂકવાય, ઋણ તો શું ચૂકવાય. તારા પ્રેમના પ્રવાહમાં મારો હું ઓગળતો જાય. દાસત્વ ભક્તિથી મારો પ્રાણ ગુણાતીત થાય. દાસત્વ ભક્તિથી મારો પ્રાણ